ઉનાળાની સિઝનમાં શાકભાજીઓ બહુ જ ઓછા પ્રમાણમાં મળતા હોય છે, કારણ કે ગરમી હોવાથી પાણી સુકાઈ જતું હોય છે અને પાણીના અભાવથી બરાબર શાકભાજી તૈયાર નથી થતા અને બળી પણ જતા હોય છે. તો પરિણામે શાકભાજી મોંઘા પણ થઈ જતા હોય છે અને ઘણા બધા શાકભાજી મળતા પણ નથી, અને મળે છે તો એટલા ફીકા લાગે છે કે બિલકુલ ટેસ્ટ નથી આવતો. તો આજે શાકભાજીના ઉપયોગ વગર, કઠોળ વગર, લસણ ડુંગળીના ઉપયોગ વગર, ટમેટાના ઉપયોગ વગર એટલું ટેસ્ટી શાક બનાવીશું કે બધા જ આંગળા ચાટતા રહી જાય. 8 મિનિટમાં માત્ર 2 ચમચી જેટલા ઓછા તેલમાં ટેસ્ટી શાક બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે ગ્રેવી તૈયાર કરીશું. જે ગ્રેવી માટે આપણે અહીંયા મોડું 1 કપ જેટલું દહીં લીધું છે. દહીં ખાટું હોય તો અડધું દહીં અને અડધું પાણી તે મિક્સ કરીને પણ લઈ શકો છો. દહીંની અંદર કેલ્શિયમનું પ્રમાણ વધારે હોવાથી ખાસ લેવું જ જોઈએ, અને તેમાં પણ ગરમીની સિઝનમાં તો ખાસ દહીં ખાવું જ જોઈએ, કારણ કે તે અંદરથી ઠંડક આપવાનું પણ કામ કરે છે. હવે આપણે આ દહીંની અંદર 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. મેં આજે જે સામગ્રીઓ ઉપયોગમાં લીધી છે તે બધા જ વ્યક્તિઓના ઘરમાં મળી રહે તેવી જ સામગ્રીઓથી શાક બનાવેલું છે. તો જરૂર કાંઈ પણ ઘરમાં શાક ન હોય ત્યારે આ શાક બનાવવાની ટ્રાય કરજો. હવે અહીંયા માત્ર 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરું છું. તમે અહીંયા લસણનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો, મેં બિલકુલ નથી કર્યો. અને હવે અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને 2 મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે જે મરચું ખાતા હોય તે ઉમેરી શકો છો. 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને હવે બધી જ વસ્તુ બરાબર મિક્સ કરીશું. આમાં બિલકુલ ગાંઠા ના પડવા જોઈએ, તે ખાસ જોવું. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું. મિત્રો, આ સબ્જી એકવાર તમે ટ્રાય જરૂર કરજો. ઘરમાં હર વ્યક્તિને પસંદ આવશે અને હેલ્ધી પણ છે, તો બધા જ વ્યક્તિઓને સારા ગુણ પણ મળશે અને સબ્જીમાં ઠંડકનો અનુભવ પણ થશે. અહીંયા આપણે ગરમ મસાલાનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. તમે કરવા માગતા હોય તો આ સ્ટેજ ઉપર થોડો નાખી શકો છો. હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો આગળની પ્રોસેસ કરીશું. તો મેં ગેસ ઉપર એક કડાઈમાં લગભગ 2 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે રાખ્યું છે. અહીંયા આપણે વધારે તેલની કોઈ જરૂર નથી. હવે તેલ હલકું ગરમ થઈ ગયું છે તો અડધી નાની ચમચી જેટલું જીરું અને અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું. સાથે જ અહીંયા હું લગભગ 1 કપ જેટલા કેપ્સિકમના ટુકડા ઉમેરું છું. તમે કેપ્સિકમ ના હોય તો મોરા મરચાંના ટુકડા ઉમેરી શકો છો. અને અડધા કપ જેટલા આપણે અહીંયા મગફળીના દાણા ઉમેરીશું. અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરીશું. આપણે ગ્રેવીમાં પણ નમક ઉમેર્યું છે, તો અહીંયા માત્ર આ બંને વસ્તુને થાય તેટલું જ નમક ઉમેરવાનું છે. હવે થોડી વાર સાતળી લેશું. અહીંયા તમારી પાસે કેપ્સિકમ અથવા તો મોળા મરચાં ના હોય તો માત્ર સિંગના ઉપયોગથી પણ આ શાક તમે તૈયાર કરી શકો છો. મારી પાસે કેપ્સિકમ ઘરમાં પડેલું હતું, તો મેં માત્ર યુઝ કરવા માટે ઉપયોગમાં લીધું છે. અને હવે ધીમા ગેસની ફ્લેમ પર આ બધી જ વસ્તુ થોડી નરમ થાય ત્યાં સુધી આપણે કૂક કરીશું. બે મિનિટ જેવા સમય પછી આપણે ચેક કરશું તો આપણા કેપ્સિકમના ટુકડા નરમ થઈ ગયા છે અને સિંગના દાણા પણ બરાબર ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી ને તે ઉમેરી દઈશું. આ ગ્રેવીની અંદર આપણે ચણાનો લોટ ઉમેર્યો છે, જેથી ચણાનો લોટ તળિયે ના બેસી જાય તે ખાસ જોવું. અને આ ગ્રેવી દહીંમાંથી બનેલી છે, તો ગેસની ફ્લેમ ધીમી રાખી સતત ચલાવવું, નહીં તો દહીં છે તે ફાટી જશે. જ્યાં સુધી આપણા દહીંમાં એકાદ ઉફાણ ના આવે અથવા તો દહીં ઉકળવા ના લાગે ત્યાં સુધી સતત ચલાવવું જરૂરી છે. આ સબ્જી એ મારું પોતાનું ક્રિએશન છે, તો આ સબ્જીનું નામ શું આપી શકાય તે પણ મને નામ કોમેન્ટમાં જરૂર આપજો. હવે ઘરમાં હોય તો સૂકી 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરજો. જો હોય તો ઉમેરજો, ફ્લેવર પણ આવશે અને હેલ્થ પણ સારી બનશે. ખટાશને મેન્ટેન કરવા માટે 1 મોટી ચમચી જેટલો દેશી ગોળ ઉમેરું છું, કારણ કે આપણે અહીંયા દહીંનો ઉપયોગ કર્યો છે ને, તો દહીં સ્વભાવમાં થોડું ખાટું તો હોય જ છે. તો થોડો ગોળ ઉમેરશું તો એકદમ ટેસ્ટી સબ્જી તૈયાર થશે, કારણ કે ગોળની અંદર સબ્જીને એન્હાન્સ કરવાનો ગુણ રહેલો છે. તો હવે આ રીતે એકવાર મિક્સ કરી દઈશું. અને
આપણે લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. જે ગ્રેવીનું બાઉલ હતું ને તેમાં જ ઉમેર્યું છે. અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી એકવાર મિક્સ કરી દઈશું. મિત્રો, આજે આપણે ઉપયોગમાં લીધેલી બધી જ વસ્તુ પોષક તત્વોથી ભરેલી છે, તો ખાસ તમે એકવાર ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે જરૂર બનાવજો. હેલ્થ પણ સારી બનશે અને ટેસ્ટ પણ બધાને બહુ જ પસંદ આવશે. આપણી આ સબ્જીની ઉપર તેલ દેખાવા લાગે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો હવે ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર આપણે કૂક કરીશું. તો ધીમા ગેસની ફ્લેમ પર 3 મિનિટ જેવા સમય પછી ઉપર ઓઇલ દેખાવા લાગ્યું છે. જો વધારે થોડી થીક ગ્રેવી જોઈતી હોય તો હજુ એકાદ મિનિટ માટે કૂક કરવું, નહીં તો આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. તો ઉપરથી ધાણાને સ્પ્રિંકલ કરી મિક્સ કરીને ગરમા ગરમ આ સબ્જીને સર્વ કરીશું. ટ્રાય કરો તો તમને આ સબ્જીનો ટેસ્ટ કેવો લાગ્યો કોમેન્ટમાં ફીડબેક જરૂર આપજો. બહુ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહો, હસતા રહો. ટેક કેર એન્ડ બાય બાય.